ગરમીના દિવસો આવે એટલે બધાને ઠંડા ઠંડા શરબત યાદ આવે છે। એમાં પણ શિકંજી તો બધાની ફેવરિટ હોય છે। શિકંજી એક એવું ડ્રિંક છે કે જે ગરમીમાં તમને તરત જ એનર્જી પૂરી પાડે છે। તો શિકંજી મસાલો જો આપણા ઘરમાં હોય તો શિકંજી જ્યારે પણ બનાવવાનું મન થાય ત્યારે તમારે વિચારવું નહીં પડે, તમે તરત જ શિકંજી બનાવી શકશો। અને આપણે આ જે મસાલો બનાવીશું એ તમે લચ્છીમાં, શિકંજીમાં, છાશમાં ગમે ત્યાં યુઝ કરી શકશો અને તમે એને 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકશો। તો ચલો આપણે પરફેક્ટ માપ સાથે શિકંજી મસાલો બનાવીએ। મેં અહીંયા ગેસ ઉપર એક પેન રાખી છે, એમાં આપણે 4 ચમચી જીરું લીધું છે, એમાંથી 2 ચમચી આપણે જીરું શેકી લેવાનું છે। જીરું જે છે એ પાચન માટે ખૂબ જ સારું હોય છે અને આપણે અહીંયા 2 ચમચી શેકેલું જીરું લેશું અને 2 ચમચી કાચું જીરું લેશું। તો હવે તમે જોઈ શકો છો આપણું જીરું જે છે એ શેકાઈ ગયું છે, આટલું જ આપણે એને શેકવાનું છે। તો હવે એને આપણે એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા દેશું। તો આપણું જીરું ઠંડુ થઈ જાય એટલે એમાં આપણે કાચું જીરું 2 ચમચી એડ કરીશું અને 1 ચમચી આપણે કાળા મરી એડ કરીશું અને અહીં ફ્લેવર માટે 2 એલચી લીધેલી છે। હવે આપણે આ બધું છે એ મિક્સી બોલમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું અને એમાં આપણે હવે થોડા સૂકા મસાલા પણ એડ કરવાના છે। તો હવે અહીં મેં 2 ચમચી સંચર પાવડર લીધેલો છે અને 1 ચમચી આપણે નોર્મલ જે નિમક આપણે ખાઈએ છીએ એ નિમક છે અને 1 ચમચી અહીંયા સૂંઠ પાવડર લીધેલો છે। ફ્રેન્ડ્સ, અહીંયા બધા મસાલા છે ને નિમક સાથે પીસીએ એટલે એ બરાબર પીસાઈ જશે। તો નિમક નાખી અને પછી જ પીસજો એટલે આપણે જે છે પાવડર એકદમ ફાઇન પાવડર બની અને તૈયાર થઈ જશે। તો હવે તમે જોઈ શકો છો આપણો શિકંજી મસાલો છે એ બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું। ફ્રેન્ડ્સ, હું તમને યાદ કરાવી દઉં, જો તમને મારા બધા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે। તો ચલો હવે આપણે શિકંજી બનાવીશું। તો એના માટે મેં એક બાઉલમાં 1 ચમચી તકમરિયા લીધેલા છે અને એને આપણે 1 કપ જેટલું પાણી નાખી અને એને 5 મિનિટ માટે પલાળી દઈશું જેથી તકમરિયા જે છે એ ફૂલીને સરસ તૈયાર થઈ જશે। તકમરિયા જે છે એની તાસીર ઠંડી હોય છે। તો હવે અહીંયા મેં 2 ગ્લાસ લીધા છે। આપણે શિકંજી બનાવીશું એમાં 1 પાણી સાથે બનાવીશું અને 1 આપણે સોડા સાથે બનાવીશું। તો મેં બંનેમાં આઈસ ક્યુબ એડ કર્યા છે અને હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ અડધી ચમચી મસાલો આપણે બંને ગ્લાસમાં એડ કરી દઈશું અને અહીંયા મેં સાકરનો પાવડર લીધેલો છે। તમે ઈચ્છો તો સુગર સિરપ પણ બનાવીને લઈ શકો છો અને કે ખાંડનો પાવડર પણ લઈ શકો છો, પણ સાકર જે છે એ ઠંડી હોય છે તો મેં અહીંયા સાકરનો પાવડર લીધેલો છે અને હવે બંને ગ્લાસમાં આપણે લીંબુ નીચોવી દઈશું અને આપણા જે તકમરિયા છે એ 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ ફૂલી ગયા છે। તો બંને ગ્લાસમાં આપણે 1-1 ચમચી જે છે તકમરિયા એડ કરી દઈશું। જો તમને તકમરિયાનો ટેસ્ટ વધારે પસંદ હોય તો તમે વધારે પણ નાખી શકો છો અને હવે આપણે 1 ગ્લાસમાં પાણી એડ કરશું। તો આપણે હવે ચમચીથી એને બરાબર મિક્સ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, આપણી એકદમ ઠંડી એવી શિકંજી જે છે એ બનીને તૈયાર થઈ ગઈ છે। તમે એને ફુદીનાથી ડેકોરેટ કરી દો અને હવે આપણે બીજી શિકંજી છે જે બીજો ગ્લાસ એમાં આપણે સોડા એડ કરીશું। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી જે શિકંજી છે એ કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે। તો એને પણ આપણે હવે ચમચીથી બરાબર મિક્સ કરી લઈશું। તો હવે આપણી શિકંજી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે। તમે એક વખત આ મસાલો બનાવી અને ઘરમાં રાખશો તો જ્યારે પણ મન થશે ત્યારે તમે આવી શિકંજી બનાવી અને તેનો આનંદ માણી શકશો। તો ફ્રેન્ડ્સ, એટલે સુધી વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે તમે આગળ પણ મને સપોર્ટ કરતા રહેજો। થેન્ક યુ વેરી મચ।